હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે લોકો બધા? આજે હું તમારી માટે રવાનો નવો નાસ્તોની રેસીપી લઈ આવી છું, જે ખૂબ જ બનાવવામાં ઇઝી છે અને સ્વાદમાં બહુ જ ટેસ્ટી રેસીપી છે. તો આ રવાનો નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લઈ લીધો છે અને આમાં હું 1 કપ રવો નાખીશ. તો આ ઝીણો રવો છે, તો આમાં ટ્રાય કરવાનું કે કોઈ બી મેશરિંગ કપ યુઝ કરી લેવાનો, પણ 1 કપ. અને પછી જેટલો આપણે રવો લઈ એટલું એક્ઝેક્ટ સેમ માપથી મેં ફ્રેશ દહીં લીધું છે. તમે ખાટું દહીં પણ લઈ શકો છો. તો દહીં પણ નાખી દઈશું આપણે. તો આ રવા અને દહીંને આપણે મિક્સ કરી લેશું. તમે જો વધારે બનાવો તો એ પ્રમાણે તમારે આનો રેશિયો રાખવાનો. જેમ કે 2 કપ રવો હોય તો એમાં 2 કપ દહીં વાપરવાનું, અને છાશ લેવી હોય તો છાશ પણ લઈ શકો છો. તો આને આપણે પ્રોપરલી મિક્સ કરી નાખવાનું છે. આ રેસીપીથી 2 મોટા નાસ્તા બનશે, તો નાસ્તો બહુ જ સરસ બને છે. હવે આ સરસ મજાનું હલાવી નાખ્યું છે, અને ઢાંકી અને આપણે અડધી કલાક માટે રહેવા દેશું. તો હું અડધી કલાક પછી તમને આગળની વિધિ બતાડું. અડધી કલાક હવે થઈ ગઈ છે અને હવે આપણે આપણું બેટર ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ બેટર સરસ ફૂલી ગયું છે. રવો આપણો ફૂલી ગયો છે. તો આ કન્સિસ્ટન્સી હવે અત્યારે બહુ જ ઘાટી થઈ ગઈ છે. તો આમાં આપણે થોડુંક 1/4 કપ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ કરી અને આપણે આને મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરશું. આ રેસીપી આપણી બહુ જ હેલ્થી બનવાની છે. શું કામ આમાં હું અલગ અલગ જાતના શાકભાજી ઉમેરવાની છું. તો શરૂઆતમાં અહીંયા મેં એક નાનું ગ્રીન કેપ્સિકમ લીધું છે, જેને સુધારી નાખ્યું છે, એ એડ કરી દેશું. તમે લાલ કેપ્સિકમ અને યલો કેપ્સિકમ બી યુઝ કરી શકો છો. તીખા મરચાં લીધા છે 2, એ એડ કરી દેશું. એક નાની સાઈઝની ડુંગળી લીધી છે, જેને ઝીણી સુધારી લીધી છે, એ એડ કરી દેશું. એક નાનું સાઈઝનું ગાજર, જેને આવી રીતે ખમણી લીધું છે, એ એડ કરી દેશું. આટલું એડ કરી અને આપણે આને હલાવી લેશું. એક ટમેટું છે નાનું, જેને આવી રીતે સુધારીને લઈ લીધું છે, એ એડ કરી દેશું. કોબી છે આ 1/2 કપ જેટલી, જેને આવી રીતે સુધારી લીધી છે, એ એડ કરી દેશું. આ રેસીપી તમે બાળકોને ટિફિનમાં બી દઈ શકો છો, અને જે લોકોને શાકભાજી નથી ભાવતું એ લોકોને પણ આ બહુ જ ભાવશે. તો આપણે આને પ્રોપરલી હવે મિક્સ કરી લેશું. અને તમે રવાનો હાંડવો બી કહી શકો છો. આ એક નવો નાસ્તો છે અને તમે નાસ્તામાં, લંચમાં અને રાતે બી બનાવી શકો છો. આ સ્ટેજ ઉપર થોડુંક હું ધાણા જીરું એડ કરીશ, 1 ચમચી જેટલું. થોડો એવો ગરમ મસાલો, અડધી ચમચી જેટલો. અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશ. 1 ચમચી જેટલું શેકેલું જીરુંનો ભૂકો એડ કર્યો છે. હવે આપણે આને સરસ હલાવી લેશું. શેકેલું જીરુંનો ભૂકો એડ કરવાથી એકદમ ફ્રેશ સ્વાદ આવે છે. તો આ બેટર હવે રેડી છે. આમાં હું અડધી ટીસ્પૂન જેટલું બેકિંગ સોડા નાખું છું. બેકિંગ સોડા નાખી અને આપણે આને વધારે રાખવાનું નથી, અને હલાવીને આપણે તરત જ આનો નાસ્તો બનાવવાનું ચાલુ કરી દેશું.
તો આની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ, બહુ જાડી પણ નહીં અને બહુ પાકી પણ નહીં. તો નોનસ્ટિક પેન અહીંયા મેં રેડી કરી લીધું છે. તો આપણે આમાં નોનસ્ટિક પેનમાં થોડુંક તેલ એડ કરીશું, 2 ચમચી જેટલું તેલ. તેલ ગરમ થાય એની આપણે રાહ જોશું. તેલને આપણે થોડુંક આવી રીતે ફેલાવી લેશું. આમાં આપણે રાઈ જીરુંનો વઘાર કરવાના છે. આમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરશું, 1 ચમચી જેટલું જીરું એડ કરશું. રાઈ અને જીરું થાય ત્યારે આપણે આવી રીતે ગેસ થોડોક ધીમો કરી લેશું અને એમાં ફ્રેશ લીમડાના પાન એડ કરી દેશું. લીમડાના પાન એડ કરી અને પછી આવા આપણે 2 થી 3 ચમચા ખીરું નાખી દેશું. ખીરું નાખી અને આપણે આને સ્પ્રેડ કરી દેશું આવી રીતે. તમે જોઈ શકો છો મેં આવી રીતે સ્પ્રેડ કરી દીધું છે. હવે આપણે આને ઢાંકી અને સાવ ધીમી ફ્લેમ ઉપર, સાવ સ્લો ફ્લેમ ઉપર અને આપણે થવા દેશું 10 થી 12 મિનિટ. 10 મિનિટ હવે થઈ ગઈ છે. આપણે આને ચેક કરી લેશું. આપણે આને ધીમા ફ્લેમે જ કરવાનું હોય, એની ખાસ ધ્યાન રાખવાની. આ ટાઈમ ઉપર આપણે જરાક ગેસ ઓફ કરી દેશું ઉથલાવીએ એની પહેલાં, અને આપણે આને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું. તો એક સાઈડ આ થઈ ગયું છે. હવે આપણે આને બીજી સાઈડ બનાવવાનું બાકી છે. તો તમે જોઈ શકો છો સરસ જારી પડી છે ને બહુ જ સરસ લાગે છે, સ્વાદમાં બી બહુ જ ફાઇન હશે. તો ફરીથી આપણે કુકિંગ પેન લઈ લઈશું, ગેસ ચાલુ કરી નાખશું. 1 ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે રાઈ જીરું એડ કરશું. તમે આ રેસીપીમાં તલ બી યુઝ કરી શકો છો, સરસ લાગશે બહુ જ. ગેસની ફ્લેમ આપણે સાવ ધીમી કરી નાખશું અને ધીમેથી આપણે આ હાંડવાને બીજી સાઈડ પકાવવા માટે આમાં ટ્રાન્સફર કરી લેશું સાવ ધીમા હાથે. આપણે આને ઢાંકી દેશું અને બીજી સાઈડ આપણે આને 5 થી 7 મિનિટ પકાવી લેશું, ત્યાં સુધી આ રેડી થઈ જશે. 7 મિનિટ હવે થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર આને ગેસને પહેલાં આપણે ઓફ કરી દેશું અને ઓપન કરી લેશું. તો આ હવે રેડી છે, આ નાસ્તો હવે રેડી છે. આપણે આને ડિશ આઉટ કરી અને સર્વ કરી લેશું. આવી જ રીતે હું બીજો નાસ્તો બનાવી લઈશ. આ રેસીપીથી તમે 2 બનાવી શકો છો આવા મિની હાંડવા. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, ખાવામાં લાગે એવો સરસ મજાનો નવો નાસ્તો રવાનો રેડી છે. અને તમે રવાનો હાંડવો બી કહી શકો છો. તો આને હું આવી રીતે કાપી લઈશ. ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે આ. તો આને આપણે પીઝાની જેમ કટ કરી લેશું અને પછી આપણે આને સર્વ કરી લેશું. તો આ સરસ મજાની રેસીપી રેડી છે અને આજે હું આને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરું છું. તમે આને ગ્રીન ચટણી સાથે બી સર્વ કરી શકો છો, ચાય સાથે. આ બહુ જ સરસ લાગે છે. તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને થેન્ક યુ કે તમે મારો આ વિડીયો જોયો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હું તમને બીજા નવા વિડીયોમાં મળીશ. અને જય શ્રી કૃષ્ણ ને આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.